મિત્રો, ઘણા લોકોને ઇંગ્લિશમાં સમસ્યા એ હોય છે કે સાહેબ, અલગ અલગ ઇંગ્લિશના વાક્ય તો આવડે, પણ વાતચીતમાં એમને જોડવા કઈ રીતે, એક વાક્ય થોડું બોલવાનું છે. તો આજે આપણે ઉદાહરણો જોઈશું. જેમ કે, મારે આવવાની ઈચ્છા છે પણ હું નહીં આવી શકું. બીજું વાક્ય, તમે સમજી શકો છો પણ બોલી શકતા નથી. એનાથી પરીક્ષા પાસ ના થઈ, કેમ કે વિષયને સમજ્યો નહોતો. અમને ભૂખ લાગી હતી એટલે અમે પિઝા મંગાવ્યો અથવા તો ઓર્ડર કર્યો. આ રીતે વાક્યો જોડીને કઈ રીતે બનાવવા એ આજે આપણે ઉચ્ચાર અને અર્થ સાથે સમજીશું. મિત્રો, માત્ર 7 દિવસમાં 3 લાખથી પણ વધારે લોકો યુટ્યુબ પર મારી સાથે ઇંગ્લિશ શીખી રહ્યા છે. આ સહકાર માટે તમારો આભાર. જેમ કે હું તમને કાયમ કહું છું, અંગ્રેજી બોલો, ભૂલ તો પડશે, પણ યાદ રાખો, ભૂલ પડશે તો જ શીખાશે. એક વાક્ય 2 થી 3 વાર મારી સાથે બોલીને યાદ કરવાનું છે. તો ચાલો, થઈ જાઓ તૈયાર. આજે આપણે 15 વાક્યો એકબીજાને જોડીને કઈ રીતે બોલવા એ શીખીશું. પહેલું જ વાક્ય છે, મારે એ ખરીદવું છે પણ એ મોંઘું છે. તો આ વાક્યમાં સૌથી પહેલા આપણે શબ્દો કયા વપરાશે? ખરીદવું એને ઇંગ્લિશમાં કહેવાય છે ટુ બાય. ટુ બાય એટલે ખરીદવું. બીજું, મોંઘું એને ઇંગ્લિશમાં કહેવાય છે કોસ્ટલી. બોલો, કોસ્ટલી. સો આ 2 શબ્દો આપણને યાદ હોવા જોઈએ. તો વાક્ય જોડાય છે પણથી. પણ વચ્ચે આવે છે, મારે ખરીદવું છે પણ એ મોંઘું છે. તો પહેલા લખીએ, મારે એ ખરીદવું છે, એને આપણે લખીશું આઈ વોન્ટ ટુ બાય ઇટ. આઈ વોન્ટ ટુ બાય ઇટ. બોલો, આઈ વોન્ટ ટુ બાય ઇટ. મારે એ ખરીદવું છે. પણ એટલે કે બટ. બટ એટલે પણ. ઉચ્ચાર અહીંયા બટનો ખાસ યાદ રાખજો. અને બૂટ નહીં કહેતા, આનો ઉચ્ચાર થશે બટ, બટ. સો આઈ વોન્ટ ટુ બાય ઇટ. બટ એક એવું છે, એ મોંઘું છે. બટ ઇટ ઇઝ કોસ્ટલી. ઇટ ઇઝ કોસ્ટલી. સો વાક્ય આ રીતે બનશે. જો આ રીતે બોલવાનું છે, આઈ વોન્ટ ટુ બાય ઇટ બટ ઇટ ઇઝ કોસ્ટલી. બટ ઇટ ઇઝ કોસ્ટલી. બોલો, આઈ વોન્ટ ટુ બાય ઇટ બટ ઇટ ઇઝ કોસ્ટલી. પણ એ મોંઘું છે. પહેલું વાક્ય છે, ઠીક છે ને. બીજું વાક્ય, મારે આવવું છે પણ નહીં આવી શકાય. મારે આવવું છે પણ હું નહીં આવી શકું. નવ, આ વાક્યમાં શબ્દો જુઓ. આવવું છે, આવવાની ઈચ્છા છે, એના માટે ઇંગ્લિશમાં ક્રિયાપદ છે વોન્ટ. ટુ વોન્ટ એટલે કંઈક ઈચ્છા હોવી. અને આવવું એનું ક્રિયાપદ છે ટુ કમ. ટુ કમ એટલે આવવું. તો આનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. નવ, મારે આવવું છે ઇંગ્લિશમાં કઈ રીતે લખશો? આઈ વોન્ટ ટુ. આઈ વોન્ટ ટુ. કંઈ પણ કરવું હોય ને, આઈ વોન્ટ ટુ. આવવું છે એટલે કમ. આઈ વોન્ટ ટુ કમ. મારે આવવું છે પરંતુ. બટ આઈ વોન્ટ ટુ કમ બટ. બટ શું? નહીં આવી શકાય. બટ આઈ નહીં આવી શકાય. બટ આઈ કેન નોટ. આઈ વોન્ટ ટુ કમ બટ આઈ કેન નોટ. ઠીક છે ને. આઈ વોન્ટ ટુ કમ બટ આઈ કેન નોટ. બોલો, મારે આવવું છે પણ હું નહીં આવી શકું. આ રીતે બીજું વાક્ય બનશે, બટથી જોડાશે. ત્રીજું વાક્ય છે, તમે સમજી શકો છો પણ બોલી શકતા નથી. નવ, તમે સમજી શકો છો. સમજવું એના માટે ઇંગ્લિશમાં શબ્દ છે ટુ અંડરસ્ટેન્ડ. આ ક્રિયાપદ છે ટુ અંડરસ્ટેન્ડ. અંડરસ્ટેન્ડ એટલે સમજવું. અહીંયા ર જે છે એનો ઉચ્ચાર બહુ ઓછો આવશે, એટલે આપણે બોલીશું અંડરસ્ટેન્ડ. અંડરસ્ટેન્ડ એટલે સમજવું. અને બોલવું એનું ક્રિયાપદ છે ટુ સ્પીક. ટુ સ્પીક. આ 2 શબ્દો વાપરવાના છે. તમે સમજી શકો છો. નવ, કંઈ સમજી શકવું. શકવું એટલે વાક્યમાં કેન આવશે. યુ કેન. તમે સમજી શકો છો. યુ કેન અન્ડરસ્ટેન્ડ. યુ કેન અન્ડરસ્ટેન્ડ. બોલો, યુ કેન અન્ડરસ્ટેન્ડ. યુ કેન અન્ડરસ્ટેન્ડ. બટ પરંતુ તમે બોલી શકતા નથી. બટ યુ કેન નોટ. યુ કેન નોટ સ્પીક. ઠીક છે ને. સો આ રીતે 2 વાક્ય બોલી શકાશે. યુ કેન અન્ડરસ્ટેન્ડ બટ યુ કેન નોટ સ્પીક. યુ કેન અન્ડરસ્ટેન્ડ બટ યુ કેન નોટ
स्पीक अहियां तमे इंग्लिश मुकी दो आ वाक्य मां यू कैन अंडरस्टैंड इंग्लिश बट यू कैन नॉट स्पीक तमे इंग्लिश समझी शको छो पण बोली शकता नथी आज वाक्य मां यू नी जग्याए तमे आई मुकी दो जो केटलू सरळ वाक्य छे आई कैन अंडरस्टैंड इंग्लिश हूँ इंग्लिश समझी शकू छू बट आई कैन नॉट स्पीक हूँ बोली शकतो नथी आ रीते वाक्य पोताना माटे पण बनी शके त्रीजू वाक्य छे चौथू वाक्य छे मने भूख लागी छे पण मारी जोड़े खावा कशुज नथी नौ मने भूख लागी छे हूँ भूख्यो छू भूख्या माटे इंग्लिश मा शब्द छे हंगरी हंगरी एटले भूख्यो बीजू जम्बू छे खावू छे एनु क्रियापद छे टू ईट टू ईट एटले खावू अने कशुज नथी एना माटे इंग्लिश मा शब्द छे नथिंग नथिंग एटले कशुज नहीं ठीक है कशुज नहीं अने कोईनी पासे कोई वस्तु होवी एना माटे इंग्लिश मा शब्द छे टू हेव आनो उच्चार थशे हेव ठीक छे ने उच्चार आपणे अहीं लखी दीए छीए ए छे हेव तो वाक्य क्यूँ बनशे तो मने भूख लागी छे मतलब हूँ भूख्यो छू आई एम हंगरी आई एम स्पेलिंग खास जोजो आई एम हंगरी मने भूख लागी छे हूँ भूख्यो छू आई एम हंगरी बट आई हेव नथिंग बट आई हेव नथिंग टू ईट आई हेव नथिंग टू ईट आई एम हंगरी बट आई हेव नथिंग टू ईट बोलो आई एम हंगरी बट आई हेव नथिंग टू ईट आ रीते चौथु वाक्य बनशे ठीक छे ने पांचमू वाक्य हवे जुओ पांचमा वाक्य मां शुं छे वच्चे अने मुकायुं छे तो अने नो उपयोग करीने वाक्य कई रीते जोड़वुं ते चालाक छे अने सुंदर पण छे धारो के कोई छोकरी छे चालाक छे अने सुंदर पण छे एवुं तमारे लखवुं छे चालाक माटे इंग्लिश मां शब्द वापरशुं आपणे स्मार्ट स्मार्ट एटले चालाक सुंदर माटे शब्द छे ब्यूटिफुल ब्यूटिफुल तो आ बे शब्दों खबर होवी जोईए नाउ ते चालाक छे छोकरी छे शी इज वपराशे कारण के ए छे ए शू छे शी इज स्मार्ट एंड शी इज स्मार्ट एंड ब्यूटिफुल बी ई ए यू टी आई एफ यू एल शी इज स्मार्ट एंड ब्यूटिफुल शी इज स्मार्ट एंड ब्यूटिफुल तमारे आवुं लखवुं होय तो पण लखी शकाय शी इज स्मार्ट एंड शी इज ब्यूटिफुल पण वाक्य मोटुं बने छे नानुं बनावुं होय तो आ रीते बनाई शकाय She is smart and beautiful. बोलो She is smart and beautiful. छठ्ठू वाक्य छे तेनी जोड़े एक नानू कूतरू छे अने एने ए बहुज गमे छे ठीक छे ने सो अने थी वाक्य जोड़ाय छे बन्ने वाक्य जुओ तेनी जोड़े एक नानू कूतरू छे अने एने ए बहुज गमे छे हवे अने थी वाक्य जोड़ाय छे एटले आपणे एंड मूकीशुं आ वाक्यमां ठीक छे गमवू एना माटे क्रियापद छे टू लाइक एटले गमवू स्मॉल एटले नानू सो टू लाइक गमवू स्मॉल एटले नानू तेनी जोड़े एक नानू कूतरू छे छोकरो छे धारो के तो आपणे लखीशुं ही हेज अ स्मॉल डॉग ही हेज अ स्मॉल डॉग एनी जोड़े एक नानू कूतरू छे ही हेज अ स्मॉल डॉग एंड अने एने बहुज गमे छे एंड ही लव्स इट एने गमे छे लव्स एटले प्रेम छे कूतरा साथे लाइक्स पण लखी शको एंड ही लाइक्स इट ही हेज अ स्मॉल डॉग एंड ही लाइक्स इट बहुज गमे छे धारो के ही लाइक्स इट वेरी मच आवुं पण मूकी शकाय He has a small dog and he likes it very much. छठ्ठू वाक्य छे सातमू वाक्य छे तमे जई शको अथवा अहीं रोकाई शको अथवा माटे इंग्लिश मां शब्द वपराशे ओर ठीक छे ने ओर खास याद राखजो हवे तमे जई शको छो जवुं एनु क्रियापद छे टू गो अने रोकावुं अहीं रोकाई शको छो रोकावा माटे इंग्लिश मां क्रियापद छे टू स्टे टू स्टे एटले
रोकावू अथवा छे अहीं ठीक छे ने अथवा कई रीते वापरशो आ वाक्य में तमे जई शको छो आ वाक्य बनशे यू कैन गो तमे जई शको छो अथवा तो ओर यू कैन स्टे यू कैन गो ओर यू कैन स्टे ठीक छे तमे जई शको यू कैन गो ओर यू कैन स्टे आ बन्ने वाक्य ओर थी जोड़ाशे कारण के अथवा आपेलू छे एटला माटे आठमू वाक्य तमे चा लेशो के कॉफी तमे चा लेशो के कॉफी नौ कईक लेवू एना माटे कईक तमारी पासे होवू एना माटे इंग्लिश मां क्रियापद छे टू हेव टू हेव अने गमवू एना माटे छे लाइक ओके सो आमां तमे पूछी शको एवू वुड यू लाइक टू हेव वुड यू लाइक टू हेव आ आखू वाक्य खास याद राखवू वुड यू लाइक टू हेव तमने शू गमशे वुड यू लाइक टू हेव टी वुड यू लाइक टू हेव टी ओर कॉफी वुड यू लाइक टू हेव टी ओर कॉफी तमने शू लेवू गमशे वुड यू लाइक टू हेव टी ओर कॉफी नवमू वाक्य मने तू गमे छे केम के तू होशियार छे हवे केम के आयु मने तू गमे छे केम गमे छे कारण आपवानुं छे कारण के तू होशियार छे तो आ बे वाक्यो कई रीते जोड़वा गमवू टू लाइक होशियार एटले स्मार्ट आ बे शब्दो आपणने हवे आवडे छे सो मने तू गमे छे इंग्लिश मां आपणे लखीशुं आई लाइक यू मने तू गमे छे आई लाइक यू नो केम बिकॉज आने आपणे कहीशुं बिकॉज उच्चारानो खास समझजो बी को ज आपणे आने कहीशुं बिकॉज आई लाइक यू मने तू गमे छे बिकॉज केम बिकॉज तू स्मार्ट छे बिकॉज यू आर स्मार्ट सो बोलो चलो आई लाइक यू बिकॉज यू आर स्मार्ट फरीथी आई लाइक यू बिकॉज यू आर स्मार्ट आ नवमू वाक्य छे तो बिकॉज आ रीते वपराशे आना कारणे तू गमे छे दसमू वाक्य मने नथी गमतो કેમ કે એ સ્વાર્થી છે નવ શબ્દો કયા હોવા જોઈએ ગમવું ટુ લાઈક સ્વાર્થી માટે ઇંગ્લિશમાં શબ્દ છે સેલ્ફિશ સેલ્ફિશ નવ મને એ નથી ગમતો નવ કઈ વસ્તુ ના ગમતી હોય કંઈક ના કરવું હોય એના માટે વપરાશે આઈ ડુ નોટ આઈ ડુ નોટ આઈ ડુ નોટ લાઈક આઈ ડુ નોટ લાઈક હિમ હિમ એટલે એ છોકરો મને નથી ગમતો I do not like him. કેમ નથી ગમતો I do not like him because he is એ કેવો છે selfish. Because he is selfish. બોલો I do not like him મને નથી ગમતો because he is selfish. ફરીથી I do not like him because he is selfish. તો આ વાક્ય because થી જોડાશે ચલો નેક્સ્ટ વાક્ય મારે છત્રી જોઈએ છે કેમ કે વરસાદ પડે છે તો કંઈક જોઈએ છે એના માટે ઇંગ્લિશમાં શબ્દ છે નીડ એન ડબલ ઈ ડી નીડ એટલે કંઈક જોઈએ છે નવ વરસાદ પડે છે આનું વાક્ય ઇંગ્લિશમાં કઈ રીતે થશે એ ખાસ સમજવાનું છે છત્રી માટે ઇંગ્લિશમાં શબ્દ છે અમ્બ્રેલા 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 એટલે છત્રી સો મારે છત્રી જોઈએ છે આઈ નીડ વાક્ય જુઓ આઈ નીડ અમ્બ્રેલા આગળ એન મૂકાશે ગભરાતાની એન ના મૂકો તો પણ વાંધો નથી હમણાં સમજો આઈ નીડ એન અમ્બ્રેલા આઈ નીડ એન અમ્બ્રેલા ડબલ એલ એ સોરી આઈ નીડ એન અમ્બ્રેલા કેમ જોઈએ છે બિકોઝ નો વરસાદ પડે છે એટલે વાક્ય ઇટથી ચાલુ થાય ખાસ યાદ રાખજો બિકોઝ ઇટ ઇઝ રેઇનિંગ બિકોઝ ઇટ ઇઝ રેઇનિંગ આર એ આઈ એન આઈ એન જી સો ફરીથી બોલો આઈ નીડ એન અમ્બ્રેલા બિકોઝ ઇટ ઇઝ રેઇનિંગ ફરીથી આઈ નીડ એન અમ્બ્રેલા બિકોઝ ઇટ ઇઝ રેઇનિંગ આઈ નીડ એન અમ્બ્રેલા બિકોઝ ઇટ ઇઝ રેઇનિંગ અગિયારમું વાક્ય છે બારમું વાક્ય એનાથી પરીક્ષા પાસ ના થઈ કેમ કે એ વિષયને સમજ્યો નહોતો પાસ કરવી એનું ક્રિયાપદ છે ટુ પાસ
ઠીક છે ને, પાસ કરવું, ટુ પાસ, ઉત્તીર્ણ થવું. પરીક્ષાને ઇંગ્લિશમાં કહેવાશે એક્ઝામ, એક્ઝામ. વિષયને ઇંગ્લિશમાં કહીશું આપણે સબ્જેક્ટ, સબ્જેક્ટ. તો પહેલું વાક્ય, એનાથી પરીક્ષા પાસ ના થઈ, ઠીક છે ને. સો આપણે એને કહીશું હી ડીડ નોટ, હી ડીડ નોટ, ભૂતકાળમાં છે. હી ડીડ નોટ પાસ ધી, હી ડીડ નોટ પાસ ધી એક્ઝામ, હી ડીડ નોટ પાસ ધી એક્ઝામ. કેમ? બીકોઝ, કારણ કે. બીકોઝ, એ વિષયને સમજ્યો જ નહોતો. બીકોઝ હી ડીડ નોટ અન્ડરસ્ટેન્ડ, હી ડીડ નોટ અન્ડરસ્ટેન્ડ, અન્ડરસ્ટેન્ડ ધી સબ્જેક્ટ. ખાસ વાક્ય સમજો, હી ડીડ નોટ પાસ ધી એક્ઝામ બીકોઝ હી ડીડ નોટ અન્ડરસ્ટેન્ડ ધી સબ્જેક્ટ. આ રીતે મોટું વાક્ય બનશે. હી ડીડ નોટ પાસ ધી એક્ઝામ બીકોઝ હી ડીડ નોટ અન્ડરસ્ટેન્ડ ધી સબ્જેક્ટ. 13મું વાક્ય છે, અમને ભૂખ લાગી હતી એટલે અમે પીઝા મંગાવ્યો અથવા તો ઓર્ડર કર્યો. અમને ભૂખ લાગી હતી એટલે અમે પીઝા મંગાવ્યો. સો વી વાક્ય અમને, એટલે વી અમે લોકો શું છે, નો વી આર હંગરી. જુઓ, વી આર હંગરી, અમે લોકો કેવા છીએ, વી આર હંગરી, અમે લોકો ધારો કે ભૂખ્યા છીએ. સપોઝ નો, ભૂતકાળની વાત છે, આરની જગ્યાએ શું મૂકશો, વી વર હંગરી, વી વર હંગરી, વી વર હંગરી, વી વર હંગરી, અમે લોકો ભૂખ્યા હતા. નો અહીંયા શું મૂકશો, એના લીધે અમે પીઝા મંગાવ્યો. તો આ વાક્ય કઈ રીતે જોડશો, વી વર હંગરી સો, નો અહીંયા શું આવશે, કોમા કરીને તમારે મૂકવું પડશે, સો, સો વી ઓર્ડર્ડ, ભૂતકાળનું વાક્ય છે, વી ઓર્ડર્ડ પીઝા. અહીંયા ખાસ સમજો, પહેલા આપણે વી વેર હંગરી, કારણ પહેલાં મૂક્યું છે, પછી શું કર્યું છે, સો વી ઓર્ડર્ડ પીઝા, એટલે અહીંયા સો આવ્યો છે. આ જ વાક્યને બીકોઝથી કઈ રીતે લખાય, જુઓ, અમને ભૂખ લાગી હતી એટલે અમે પીઝા મંગાવ્યો, ઓર્ડર કર્યો. આ વાક્ય બીજી રીતે પણ લખી શકાય, ઉદાહરણ તરીકે વી ઓર્ડર્ડ, હવે ખાસ સમજો, વી ઓર્ડર્ડ પીઝા. કેમ? વી ઓર્ડર્ડ પીઝા બીકોઝ, કેમ, બીકોઝ વી વર હંગરી, વી વેર હંગરી, ઠીક છે ને. સો આ વાક્ય આ રીતે બનશે. હવે અહીંયા બીકોઝ વાપર્યું છે, વી ઓર્ડર્ડ પીઝા બીકોઝ, કારણ પછી લખાય છે, એટલે બીકોઝ પાછળથી મુકાય છે, બીકોઝ વી વર હંગરી. 14મું વાક્ય છે, ઠીક છે ને. સો આ જ વાક્ય સો મૂકવું હોય તો આ રીતે મૂકાશે, કારણ તમારે પહેલાં મૂકવું પડશે, આમાં કારણ બીકોઝથી પછી મૂકી શકાય છે. 15મું છેલ્લું વાક્ય, એ બસ ચૂકી ગયો હતો. નો બસ ચૂકવી, એના માટે ઇંગ્લિશમાં ક્રિયાપદ છે ટુ મિસ. ટુ મિસ એટલે કંઈક ચૂકી જવું, અને લેટ આવવું, ઠીક છે ને, લેટ આવવું, એના માટે ઇંગ્લિશમાં કયું ક્રિયાપદ છે, એ ક્રિયાપદ છે ટુ કમ લેટ, ટુ કમ લેટ, બરાબર ને. સો આ બે વાક્યો, આનાથી વાક્ય કઈ રીતે બનશે, એ બસ ચૂકી ગયો હતો, ભૂતકાળની વાત છે. હી મિસ્ડ, હી મિસ્ડ ધી બસ, હી મિસ્ડ ધી બસ, એ બસ ચૂકી ગયો હતો, એના કારણે, એના લીધે. સો હી કેમ લેટ, સો હી કેમ લેટ, હી મિસ્ડ ધી બસ, સો હી કેમ લેટ, હી મિસ્ડ, ડ બોલવું પડશે, મિસ્ડ અહીંયા ઉચ્ચાર લખી દઈએ છીએ, હી મિસ્ડ ધી, હી મિસ્ડ ધી, ડ જોડીને બોલવાનું છે, હી મિસ્ડ ધી બસ, સો હી કેમ લેટ. ફરીથી એકવાર, હી મિસ્ડ ધી બસ, સો હી કેમ લેટ. સો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને ગમ્યો હશે. વાક્યો કઈ રીતે જોડવા એ આજે આપણે સમજ્યા છીએ. સો આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, અને તમારા મિત્રો જોડે પણ આ વિડીયો અને ચેનલની માહિતી જરૂરથી પહોંચાડશો. થેન્ક યુ ફોર વોચિંગ.